હેલો મિત્રો, નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ફરી એક વખત વિદેશની ધરતી ઉપર અમેરિકા દેશમાં ગુજરાતીને એક આતંકીએ અપહરણ કરી અને પૈસાની માંગણી કરી છે. વિદેશમાં રહેતા ગુજરાતીઓ સાથે દિવસે ને દિવસે ઘટનાઓ ખૂબ વધી રહી છે. મહિનામાં 3 થી 4 એવી ઘટનાઓ સામે આવે છે એમાં ગુજરાતીઓ જીવ ગુમાવી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવી છે અમેરિકામાં રહેતા, હમણાં 1-2 વર્ષથી તે અહીંયા સ્થાયી થયા હોય એવું નથી, પરંતુ 8 થી 10 વર્ષ અમેરિકામાં રહેલા એવા હિરેન ગજેરાની વાત કરવી છે, જે અમેરિકાને સારી રીતે સમજતો હતો છતાં એનું અપહરણ થાય છે. તેના ત્રાસવાદી સંગઠન પૈસાની માંગણી કરે છે. પૂરી ઘટનાની આપણે વાત કરીશું. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે કઈ ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. સાથે મૂળ ગુજરાતી જે વિદેશમાં રહેતા હોય તેની સાથે પણ કોઈ ઘટનાઓ ઘટતી હોય તો તેની પણ વાતને ઉજાગર કરી અને સરકાર સુધી તેનો અવાજ પહોંચે તેના માટે તેના વિડીયો બનાવતા હોઈએ છીએ. તો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ તમે સબસ્ક્રાઇબ કરી શકો છો, અમને મદદ કરી શકો છો. વિડીયોની શરૂઆત કરીએ. પૂરી ઘટના શું હતી? મૂળ અમદાવાદના મહેમાનનગરના 41 વર્ષના હિરેન ગજેરા જે શરૂઆતમાં 2006 માં અમેરિકા ગયા હતા અને બાદમાં 2014 માં ભારતમાં રિટર્ન આવી ગયા હતા. બાદમાં છેલ્લા વર્ષે એટલે 2022 ના માર્ચમાં ફરીથી હિરેન ગજેરા અમેરિકા જાય છે. તારીખ 3 જૂન 2023 ના દિવસે હિરેન તેના મિત્રના પિતાની પાર્ટીમાં જાય છે, જે થોડીક ટાઉન થી કે સિટી થી થોડુંક દૂર હતું. પાર્ટી પૂરી થાય છે. હિરેનને છે એકલા ઘરે જવાનું હોય છે, સાથે તેનો મિત્ર હોય છે, પણ એ એમ કે છે કે મારે અડધી કલાક જેવી વાર લાગશે. તો હિરેન કે હું નીકળી જાઉં, પણ એનો મિત્ર કહે છે કે ભાઈ આપણે બંને સાથે જઈએ, મોડી સાંજ થઈ ગઈ છે તો બંનેની સેફટી રહે. તો હિરેન ગજેરા કે કઈ વાંધો નહીં, પરંતુ 10 મિનિટમાં હું આવ્યો, એવી રીતના કહીને બહાર જાય છે. પોતાની ગાડીએ જાય છે. ત્યાં જ ગાડી સાથે આ કોલંબિયન ત્રાસવાદીઓ હિરેનને ગાડી સાથે બંધક બનાવી લે છે અને એને લઈને જતા રહે છે. ગાડીનું જીપીએસ પણ બંધ કરી દે છે. એનો મોબાઈલ પણ લઈ લેવામાં આવે છે. મોડી રાત થાય છે. ઘરે હિરેન ગજેરા છે પહોંચતો નથી. એની પત્ની ઘણા બધા સંબંધીઓને છે એ ફોન કરે છે કે હિરેન ગજેરાનો ફોન બંધ આવે છે, એ ત્યાં છે કે કેમ કે ઘણા બધા તેના સર્કલના લોકો, સગા સંબંધીઓ ત્યાં રહેતા હતા. દરેક લોકોને હિરેન ગજેરાની પત્ની ફોન કરે છે, પરંતુ મોડી રાત સુધી બધાને કોલ કર્યા છતાં તેનો કોઈ પત્તો લાગતો નથી. બાદમાં હિરેન ગજેરાની પત્નીના ફોનમાં વોટ્સએપ આવે છે કે $1 લાખ અથવા 70 થી 75 કિલો ડ્રગ્સ આપો તો જ અમે આ હિરેનને છોડીશું. બાદમાં બધા લોકોને જાણ કરવામાં આવે છે કે હિરેનને છે એ બંધક બનાવી લેવામાં આવ્યો છે અને આવી માંગણી કરે છે. હિરેનના પપ્પાને એ લોકો છે હાલ ગુજરાતમાં છે. તો 2 થી 3 દિવસ એની સાથે વાતચીત થાય છે અને છેલ્લે ડીલ $20,000 માં ફાઇનલ થાય છે. અને આવી લોકો કહે છે કે 20,000 રૂપિયા અમે દેવા તૈયાર છીએ. ઓલા લોકો પણ 20,000 નીચે આવે છે. બાદમાં સામે જે કઈ સંગઠન છે ત્રાસવાદીનું કોલંબિયન, એ લોકો શરત રાખે છે કે $20,000 માં અમને કઈ વાંધો નથી, પરંતુ હિરેન ગજેરાની પત્ની તે પોતે આ $20,000 છે આપવા આવશે. તો ઘણી વાત થાય છે. હિરેન ગજેરાની પત્ની એવું કહે છે કે હું બીમાર છું, હું લેડીઝ છું, હું એકલી કોઈ બી જગ્યાએ આવી ન શકું, તમે જે કોઈ બી એડ્રેસ આપશો એ એડ્રેસ ઉપર અમે આ પેમેન્ટ પહોંચાડી દઈશું. બાદમાં છેલ્લે એવી વાત જ થાય છે કે કઈ વાંધો નહીં, અમે તમને લોકેશન કે એડ્રેસ મોકલીએ, જે ત્યાં તમે આ પેમેન્ટ પહોંચાડો. બાદમાં અમે 2 કલાક બાદ આ હિરેન ગજેરાને છોડીશું. બાદમાં એડ્રેસ આવતું નથી, લોકેશન આવતું નથી, પણ તેનો સંપર્ક બી તૂટી જાય છે. જે નંબર ઉપરથી વોટ્સએપમાં વાત થતી તે નંબર બી બંધ આવે છે. બાદમાં હિરેન ગજેરાની પત્ની અહીંયા ગુજરાતમાં હિરેનના પપ્પા ને કોલ કરે છે કે ભાઈ 2-3 દિવસથી વાત થતી હતી, પરંતુ હવે સંપર્ક તૂટી ગયો છે, હવે આપણી પાસે કોઈ રસ્તો નથી, પોલીસને જાણ કરવી જોઈએ. બાદમાં દરેક લોકોને પૂછી અને પોલીસને જાણ કરે છે. પોલીસમાં ફરિયાદ કરે છે 9 તારીખે 9 જૂન. બાદમાં પોલીસ પણ તપાસ ચાલુ કરે છે. તો એક્વાડોરની વિનિસ રિવરમાં આ હિરેનની સડી ગયેલી હાલતમાં બોડી મળે છે. બાદમાં તેની ઓળખ થાય છે. ઓળખી શકાય તેવું બોડી તો નતું રહ્યું, પરંતુ તેને છે એ શરીરના ભાગ ઉપર ટેટુ પડાવેલા હતા, એના કારણે ઓળખે છે. બાદમાં 15 તારીખે તેનું પીએમ થાય છે. 16 તારીખે અમેરિકામાં તેની અંતિમ વિધિ કરવામાં આવે છે. એટલા બધા અનુભવી હિરેન ગજેરા પણ જો અમેરિકામાં ગલતી કરી અને આવા આતંકી સંગઠન ને ત્રાસવાદી સંગઠનના પકડમાં જો આવી જતા હોય તો નોર્મલી સ્ટુડન્ટો જે હાલ આ વિદેશ જવાની ઘેલસામાં પોતાના જીવ ગુમાવી રહ્યા છે, એ લોકોને ખબર હોતી નથી, ત્યાંની રહેણી કહેણીની ખબર હોતી નથી. તમારે મજબૂરીમાં બી તમે વિદેશ જવું પડે તો પણ ત્યાં પહેલા અમેરિકામાં અમુક વિસ્તારોમાં ખૂબ ડેન્જર છે. મૂળ આફ્રિકન લોકોનો ખૂબ ત્રાસ છે, ખૂબ લૂંટી રહ્યા છે, ખૂબ ચોરી કરી રહ્યા છે. તમે સોનું, સારો મોબાઈલ, સારા કપડા, સારી ગાડી લઈને નીકળો એટલે એની નજર તમારી સામે જ હોય છે. મોટા ભાગના ગુજરાતી સાથે આવું જ બને છે. તો જો તમે અમેરિકામાં હો કે વિદેશમાં કોઈ બી કન્ટ્રીમાં હોય તો કઈ જગ્યા સેફ છે, કઈ જગ્યાએ ક્રાઇમ ઓછા થઈ રહ્યા છે, એવા લોકેશન ઉપર રહેવું, સાથે ખૂબ સેફટી રાખવી. જ્યાં સીસીટીવી કેમેરાઓ હોય છે ત્યાં આવા ક્રાઇમ ઓછા થતા હોય છે. તો બને ક્યાં સુધી આવા એરિયામાં રહેવું અને ત્યાં બી સંગઠિત રહેવું, દરેક ગુજરાતીઓને સાથે રહેવું. અને હિરેન ત્યાં શાકના લાકડાના વ્યવસાયની સાથે જોડાયેલો હતો અને ખૂબ અનુભવ હતો. 2000
2006 થી 2014 સુધી 8 થી 10 વર્ષ ત્યાં રહેલો હતો. ખૂબ સારી રીતે અમેરિકાને જાણતો હતો, છતાં એ ભૂલ થઈ જાય છે. આવા લોકોના હાથે સડી જવાય. તો નોર્મલી જે સ્ટુડન્ટો જાય છે જેને અમેરિકા વિશે કઈ ખબર જ નથી, એ લોકોને ખાસ ધ્યાન રાખવા જેવું છે. આવા બનાવ છે એ ખૂબ બની રહ્યા છે. એ પછી કેનેડા હોય, અમેરિકા હોય કે પછી અધર કોઈ બી કન્ટ્રી હોય. એક વિડીયો બી તમને સંભળાવું જેમાં એક સમાજના આગેવાન છે એવું કહે છે, એને પ્રશ્ન પૂછવામાં આવે છે કે અમેરિકામાં જઈને ખૂબ ધનવાન થયા છે, જેને છે ઇન્ટરવ્યુ લેવામાં આવે છે કે તમારું શું કેવું છે, અહીંને આપણા સમાજના છોકરાઓને ત્યાં મોકલવા જોઈએ કે કેમ. તો એ કહે છે, જો સાંભળો, તમે ખાસ સાંભળજો. આ લોકો તે પ્રોત્સાહિત કરે છે છોકરાઓને અહીંથી જવા માટે, ફેમિલીને એક સમાજને અહીંથી જવા માટે કે તમે આવો, અનલીગલી રીતે આવો, જમીન વેચી નાખો, મકાન વેચી નાખો, પણ ત્યાં આવો, ત્યાં પહોંચી ગયા પછી અમે મદદ કરીશું. પરંતુ ત્યાં ગયા પછી મદદ નથી કરતા અને આવી રીતના કોઈના હાથે સડી જાય છે. એ બી વિડીયો તમે સાંભળો. તમે જ્યારે યુએસએ ગયા ત્યાં પછી લોકોને તમે સંદેશો આપ્યો કે અહીંયા આવવા જેવું? મને જ્યારે ગ્રીન કાર્ડ મળી ગયું પછી મેં આપ્યો સંદેશો કે અહીંયા બધા આવો, ગમે એમ કરીને આવો, પૈસા ખર્ચીને આવો, 2 નંબરોમાં મેક્સિકો થઈને આવો, કેનેડા થઈને આવો, અહીંયા છે. તમે ત્યાં આગળ 20 વીઘા જમીન હશે તમારે તો 1 લાખ રૂપિયા બચાવી શકતા નથી. અહીંયા મહિને લાખ મળશે. એટલે મારા ગામમાંથી શરૂ થયું બધો પ્રવાહ. અને અમારા ગામનું બધું જોઈ એમના સંબંધીને સગા સંબંધી. એટલે અમારા 27 તો હાઈએસ્ટ છોકરા જો અમેરિકામાં પહોંચાડે એ તો મેં બધાને મદદ કરી. તો આ તમે વિડીયો સાંભળ્યો. મને કોઈ સમાજનું નામ નથી લેવું, પરંતુ અનલીગલી રીતે આવવાનો રસ્તો ઠીક નથી. ભણી ગણી અને ત્યાં કોઈ કંપનીમાં તમે જોબ લેશો તો ત્યાં તમારે સેફટી પૂરી રહેશે, પરંતુ તમે અહીંથી છે 2 નંબરી રીતે જશો, ત્યાં છે કોઈ બી સામાન્ય લેબર વર્ક કરતા હોય તો તમને છે સારા એરિયામાં રહેવા માટે જગ્યા નહીં મળે. જગ્યા મળશે તો તમારી પાસે એટલું ભાડું ચૂકવવા માટે પૈસા નહીં હોય. 2 થી 3 વર્ષ ખૂબ સ્ટ્રગલ હોય છે. તમે એવા સેફટી અને સારા વિસ્તારમાં રહેવું હોય તો તમારે વધારે ભાડું ચૂકવવું પડતું હોય છે. ત્યાં છે $1500 થી $2,000, એટલે કે લાખ થી 1.5 થી 2 લાખ રૂપિયા ખાલી ભાડું છે. જેમ તમે સારા વિસ્તારમાં રહેવા જાવ ત્યાં તમારી સેફટી વધારે હોય, ત્યાં ભાડું વધારે હોય. લોકલ એરિયામાં જ્યાં ક્રાઇમ થાય છે એ વિસ્તારમાં ભાડું ઓછું હોય છે, કદાચ $500 બી તમને મળી જાય. તો આ ભાઈએ જે રીતે કીધું, આવા બધા સમાજમાં છે જે લોકોને છે ઉત્સાહિત કરે છે કે મેં અહીંયા આવું કર્યું છે, મેં આવું કર્યું છે. મારે આ ભાઈને છે 25 હોટલો, જ્યાં મોટલ કહેવાય, આપણે અહીં હોટલ કે હોટલના માલિક છે, જે કહે છે કે તમે છે ગમે એ રીતે કેનેડાથી આવો, મેક્સિકોથી આવો, પનામાના જંગલમાંથી આવો, અનલીગલી રીતે ગમે એમ રીતે આવો, એ ખાલી અમેરિકામાં આવી જાઓ. અહીંયા ખૂબ પૈસા છે, ખૂબ રળશો. અહીં તમે ગમે એવી નોકરી કરશો તો તમને લાખ રૂપિયા પગાર નહીં મળે, ત્યાં તમને મામૂલી લાખ રૂપિયા મળી જાય, એવું બી કહે છે. તમે લોકો એવું કહો કે ભાઈ તમે છે એ ભણો, ભણી ગણીને અહીંયા જોબ માટે આવો, લીગલી રીતે આવો, અનલીગલી રીતે નહીં. એ ભાઈને જાણ છે કે ઘણા બધા ગુજરાતીઓ છે જીવ ગુમાવે છે. કેનેડામાંથી બરફમાંથી આવતા ઘણા બધા ફેમિલીઓએ જીવ ગુમાવ્યા છે. અગાઉ આપણે વિડીયો બનાવેલો છે, એ વિડીયો બી તમને હું બતાવીશ. નીચે ડિસ્ક્રિપ્શનમાં હું લિંક બી નાખી દઈશ કે કઈ રીતે લોકો અનલીગલી રીતે જઈ અને પોતાના જીવ ગુમાવી રહ્યા છે. ઘણા બધા પરિવારોએ જીવ ગુમાવ્યા છે. એમાં છોકરા બી આવી જાય, લેડીઝ બી આવી જાય. શિક્ષકોની નોકરી છોડીને ત્યાં ડોલર કમાવા જવું છે, લાખ રૂપિયા પગાર હોય છે અહીંયા, છતાં બસ વિદેશ જવાની ઘેલસા છે. અને આવા લોકો એને પ્રોત્સાહિત કરે છે. આવી રીતે પ્રોત્સાહિત ન કરવું જોઈએ. એ ત્યાં પહોંચશે તો તમે હાંસવશો ને, કદાચ તમે જોબ આપી દેશો, રહેવાની સુવિધા કરી દેશો, પણ અહીંથી ત્યાં પહોંચવું જ અઘરું છે. હજી ઈરાનમાં છે ગુજરાતની પટેલ પરિવારના દંપતીને બંધક બનાવી લીધું હતું પાકિસ્તાની એજન્ટોએ. એ પેલા મેક્સિકોમાં પણ એક પટેલ પરિવારને પેમેન્ટ નહીં આપવા હાટું થઈને જીવ ગુમાવવો પડ્યો હતો. 18 લોકો જીવ ગુમાવે છે. એ નહીં દેખાય તમને, બસ અહીંયા આવો, આ બધી અમે જવાબદારી લઈ લઈએ. મોટા ભાઈ, અહીંથી ત્યાં પહોંચવું ને અનલીગલી રીતે ખૂબ અઘરું છે. મોદીજી પણ હજી અમેરિકા જઈને આવ્યા છે. એને બી રિક્વેસ્ટ, ગુજરાતી અમેરિકા હોય, કેનેડા હોય, યુકે હોય, ત્યાં છે એ સેફ નથી. તો જો બાઇડન સાથે તો એ જ વાત કરવાની હોય કે ભાઈ અમારા ગુજરાતી ફેમિલી જે અહીંયા કોઈ રહે છે એને અહીંયા સેફટી મળી રહે, સુરક્ષા મળી રહે. કેમ કે મહિને ને મહિને 2 થી 3 લોકો જીવ ગુમાવી રહ્યા છે. તો સારો, ચલો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અમારી ચેનલમાં ભારતમાં અને ગુજરાતમાં જે કઈ ઘટનાઓ ઘટતી હોય છે તેને સરળ ભાષામાં સમજાવતા હોઈએ છીએ. સાથે મૂળ ગુજરાતી કે મૂળ ભારતીયો જે વિદેશમાં રહે છે તેની સાથે પણ જે કઈ ઘટનાઓ ઘટતી હોય છે તેને પણ વિડીયો બનાવી તેની વાતને પણ ઉજાગર કરી અને સરકાર સાથે કે સરકારની પાસે પહોંચે એવા પ્રયત્ન કરતા હોઈએ છીએ. તમે બી વિદેશમાં છો, તમારી સાથે બી કેવી કોઈ ઘટનાઓ ઘટી છે તો તમે અમને ઇન્સ્ટાગ્રામમાં નીચે લિંક છે ત્યાંથી સંપર્ક કરી અને તમારી ઘટના છે જણાવી શકો છો. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી શકો છો, અમને મદદ કરી શકો છો. થેન્ક યુ. નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જ્યાં બી છો સુરક્ષિત રહો, સલામત રહો. જય હિન્દ.